નમસ્તે. ટીવાય B.A.sem-5 અર્થશાસ્ત્ર પેપર નંબર 12 વિકાસ અને પર્યાવરણનું અર્થશાસ્ત્ર 1 યુનિટ-3 એમાં આપણે આર્થિક વિકાસના સિદ્ધાંતો 2 એમાં જોઈએ આપણે કે રોસ્ટવે રજૂ કરેલ આર્થિક વિકાસના તબક્કાઓની સમજૂતીઓ. તો રોસ્ટવના આર્થિક વિકાસના તબક્કાઓ. તો એમાં કોઈ એક સમાજમાં આર્થિક વિકાસ ક્રમશઃ વૃદ્ધિ પામતો જુદા જુદા તબક્કાઓમાંથી પસાર થઈને કઈ રીતે પૂર્ણ વિકસિત અવસ્થાએ પહોંચે છે તેનું તર્કપૂર્ણ રીતે વિશ્લેષણ કરીને વૈજ્ઞાનિક ઢબે રજૂ કરવાનો યશ અમેરિકન અર્થશાસ્ત્રી રોસ્ટવને પારે જાય છે. એટલે રોસ્ટવે રજૂ કરેલ આર્થિક વિકાસના તબક્કાઓમાં કોઈ એક સમાજના આર્થિક વિકાસમાં ક્રમશઃ વૃદ્ધિ પામતો જુદા જુદા તબક્કાઓમાં જે પસાર થઈ અને પૂર્ણ વિકસિત અર્થવ્યવસ્થામાં જે પહોંચે છે તેનું તર્કપૂર્ણ કઈ રીતે અને વિશ્લેષણ કઈ રીતે થાય છે જે વૈજ્ઞાનિક ઢબે રજૂ કરવાનો યશ અમેરિકન અર્થશાસ્ત્રી રોસ્ટવના ફાળે જાય છે. તો એ રોસ્ટવે આર્થિક વિકાસના તબક્કાઓ 5 આપ્યા છે. પરંપરાગત સમાજ, ઉડ્ડયન માટેની પૂર્ણ શરતો, ઉડ્ડયનનો તબક્કો, પરિપક્વતા તરફનો તબક્કો અને ઉચ્ચ વપરાશ ધોરણનો તબક્કો. તો એમાં જોઈએ તો આર્થિક વિકાસની ઉત્કંઠા. તો વિજ્ઞાનના વિકાસ અંગેના અભિગમની ઉત્કંઠા, વિજ્ઞાનની સિદ્ધિઓને આર્થિક ઉદ્દેશોની પ્રાપ્તિ માટે ઉપયોગમાં લેવાની ઉત્કંઠા, ઉત્પાદન વ્યવસ્થા સાથે સંકળાયેલા લોકોમાં સંશોધનનો સ્વીકાર કરવાની ઉત્કંઠા, લોકોમાં ભૌતિક પ્રગતિ સાધવાની ઉત્કંઠા, જીવન ધોરણમાં ઉપયોગી વસ્તુના વપરાશ અંગેની ઉત્કંઠા, લોકોમાં સતતી અંગેની ઉત્કંઠાનો અભિગમ. કે જો કોઈ એક દેશના લોકોમાં આર્થિક વિકાસ માટેના ઉપરોક્ત મનોવૈજ્ઞાનિક વલણો જે ઉત્કંઠાઓ હકારાત્મક હોય તો સ્વાભાવિક રીતે જ આવા દેશોમાં આર્થિક વિકાસ ઝડપી બને છે. જે લોકોમાં આર્થિક વિકાસ માટેના ઉપરોક્ત મનોવૈજ્ઞાનિક વલણો કે ઉત્કંઠાઓ નકારાત્મક હોય તો આવા દેશોમાં આર્થિક વિકાસ મંદ પડે છે. તો રોસ્ટવ આર્થિક વિકાસની ઉત્કંઠાના ખ્યાલને સમજાવવા માટે આર્થિક વિકાસના તબક્કાઓ આપ્યા છે. એ આર્થિક વિકાસના 4 તબક્કા છે. એક પરંપરાગત સમાજ, ઉડ્ડયન માટેની પૂર્ણ શરતો, ઉડ્ડયનનો તબક્કો કે પરિપક્વતા તરફનો તબક્કો કે ઉચ્ચ વપરાશ ધોરણનો તબક્કો. તેમાં જોઈએ પરંપરાગત સમાજ. તો પરંપરાગત સમાજ એ આર્થિક વિકાસની શરૂઆત તથા પૂર્વેની અવસ્થા છે. તો રોસ્ટવ કહે છે કે પરંપરાગત સમાજ એક એવી અવસ્થા છે જેના માળખાનો વિકાસ ન્યૂટને પૂર્વેના વિજ્ઞાન પર આધારિત મર્યાદિત ઉત્પાદન વિધેય યુક્ત હોય છે અને જેમાં ભૌતિકગત પ્રત્યેક ન્યૂટન પૂર્વેની મનોવૃત્તિ જોવા મળે છે. એટલે કે પરંપરાગત સમાજ એ સ્થગિત અવસ્થામાં ફસાયેલો સમાજ છે જેમાં પરંપરાગત પ્રવૃત્તિઓનું વર્ષોવર્ષ પુનરાવર્તન થતું રહે છે. એટલે કે માથાદીઠ ઉત્પાદન ખૂબ નીચું હોય છે, વિકાસની અવસ્થા ખૂબ જ પછાતવાળી હોય છે, શિક્ષણ, વિજ્ઞાન, સંશોધનના વિકાસનો અભાવ હોય છે, લોકો અને સરકાર વિકાસના પ્રયત્નોની બાબતમાં નિષ્ક્રિય હોય છે, સામાજિક માળખું, રૂઢિઓ, રીત રિવાજો, અંધ માન્યતાઓ પરંપરાગતોમાં ફસાયેલું હોય છે, કુદરત પર આધારિત જીવન વ્યવસ્થા ગોઠવાયેલી હોય છે, નવી ચેતના, નવું પ્રાપ્ત કરવાની ભાવના કે પરિવર્તનો સર્જવાની ઉત્કંઠાનો હોય છે અભાવ હોય છે, જેના કારણે મૂલ્યવાન કુદરતી સાધનોનો અને શ્રમ મહદઅંશે વપરાયેલા રહે છે. જે લોકોની જમીનની માલિકી વિશેષ ધરાવતા હોય તે આર્થિક અને રાજકીય સત્તા પર અધિકાર ધરાવતા હોય છે. આથી રાજકીય સત્તા એક નાનકડો વિશિષ્ટ વર્ગ હાથમાં હોય છે. આ હતું પરંપરાગત સમાજ. હવે બીજો તબક્કો જોઈએ તો ઉડ્ડયન માટેની પૂર્વ શરતો. આર્થિક વિકાસના બીજા તબક્કાને સંક્રાંતિકાળનો તબક્કો પણ કહેવામાં આવે છે. આ તબક્કામાં પરંપરાગત સમાજમાં ચેતનાનો સંચાર પેદા થાય છે, લોકોમાં આર્થિક વિકાસ માટેની ભૂખ પેદા થાય છે. આ તબક્કામાં આર્થિક વિકાસ માટે જે ભૂમિકાની જરૂરિયાત હોય છે તે ભૂમિકાનું
નિર્માણ કરવામાં આવે છે, જેને આર્થિક વિકાસ તરફ પ્રણય કરવાની કે આર્થિક વિકાસ માટે ઉડ્ડયન કરવાની પૂર્વ શરતો તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ તબક્કામાં સમાજમાં ચેતનાનો સંચાર પેદા કરવાનું, લોકોને આર્થિક વિકાસની ભૂખ પેદા કરવાનું, આ તબક્કામાં આર્થિક વિકાસ માટે જે ભૂમિકાની જરૂરિયાત હોય છે એ ભૂમિકાનું નિર્માણ કરવામાં આવે છે, જેને આર્થિક વિકાસ તરફ આગળ વધવા માટે, આર્થિક વિકાસ માટે ઉડ્ડયન કરવા માટે તેની પૂર્વ શરતો જે કરવામાં આવે છે, જેને આર્થિક વિકાસનો ઉડ્ડયનનો તબક્કો તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ તો ઉડ્ડયનનો તબક્કો. આ આપણે જોયું ઉડ્ડયન માટેની પૂર્વ શરતો. આર્થિક વિકાસના વિવિધ તબક્કાઓમાં આ તબક્કો ખૂબ જ મહત્વનો છે. આર્થિક વિકાસ માટેની પૂર્ણ શરતો પૂર્ણ થતાં આર્થિક વિકાસ ત્રીજા તબક્કામાં પ્રવેશ કરે છે. એટલે રોસ્ટવે આર્થિક વિકાસના ત્રીજા તબક્કાને ઉડ્ડયનના તબક્કા તરીકે ઓળખાવે છે કે ઉડ્ડયનનો તબક્કો એક એવો તબક્કો છે જેમાં વિકાસને અવરોધતા જુદા જુદા બળોનો સામનો કરીને સ્થિર વિકાસ માટેની ભૂમિકા તૈયાર થાય છે. આ તબક્કાને જે પરિવર્તનો આર્થિક વિકાસ ઝંખે છે તે તેના માટે પુરુષાર્થ કરે છે. ધીમે ધીમે તે પરિબળો પ્રણાલિકા પ્રેમી બળોની પકડને તોડીને સમાજની નેતાગીરી પોતાના હાથમાં લે છે, જેને આર્થિક વિકાસના માર્ગને ખુલ્લો મૂકે છે. અને આ તબક્કામાં વિકાસ એ સામાન્ય રીતે સર્વસ્વીકૃત બને છે અને જીવન પદ્ધતિમાં જરૂરી પરિવર્તનો આણવા માટે સમાજ એ તૈયાર થાય છે. હવે એનો ચોથો તબક્કો છે પરિપક્વતા તરફનો તબક્કો. એટલે કે આર્થિક વિકાસના ઉડ્ડયનનો તબક્કો પૂર્ણ થયા બાદ જે નવા તબક્કાનો પ્રારંભ થાય છે તેને પરિપક્વતા તરફનો તબક્કો અથવા તો સ્વયંગામી વિકાસનો તબક્કો કહેવામાં આવે છે. અને રોસ્ટવ કહે છે કે સ્વયંગામી અવસ્થા એક એવી અવસ્થા છે જેમાં સમાજે તેના મોટા ભાગના સાધનોનો ઉપયોગ અદ્યતન ટેકનોલોજીને અસરકારક રીતે અપનાવી લીધી હોય. તેથી ખેતી, ઉદ્યોગ, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહારમાં અદ્યતન ટેકનોલોજીનો પૂર્ણ કુશળતાથી ઉપયોગ થતો જોવા મળે છે. એટલે આ તબક્કામાં આર્થિક વૃદ્ધિ અટકતી અવસ્થામાંથી બહાર નીકળીને દીર્ઘકાલીન સ્વરૂપ ધારણ કરે છે, જે 4 દશકાથી પણ વધુ સમય સુધી ટકી રહે છે. આમાં જૂની ઉત્પાદન પદ્ધતિનું સ્થાન નવી ઉત્પાદન ટેકનિકલ પ્રગતિ લે છે. અને આની સાથે સાથે ઉત્પાદનમાં થતી વૃદ્ધિ જનસંખ્યામાં થતી વૃદ્ધિ કરતાં ખૂબ તીવ્ર હોય છે. તેથી શુદ્ધ મૂડીરોકાણ દર રાષ્ટ્રીય આવકના 10%થી 20% જેટલો રહે છે. અથવા તો આ તબક્કામાં અર્થકારણ એ કક્ષાએ પહોંચે છે કે જ્યારે યાંત્રિક અને વહીવટી જ્ઞાનના બળે જે કંઈ ઉત્પન્ન કરવાનું હોય છે તે કરી શકાય છે, અથવા તો કાચા માલનો અભાવ એમાં બાધક બનતો નથી. એટલે કે રોસ્ટવ કહે છે જ્યારે ટેકનોલોજી પરિપક્વતાની અવસ્થા હોય છે ત્યારે આ 3 પ્રકારના પરિવર્તનો થતા જોવા મળે છે. એના 3 પેટા પ્રકાર છે: કાર્યકારી શક્તિમાં પરિવર્તન, સાહસોની પ્રકૃતિમાં પરિવર્તન અને નવીન જરૂરિયાતોમાં પરિવર્તન. તો પહેલું છે કાર્યકારી શક્તિમાં પરિવર્તન. ટેકનોલોજી પરિપક્વતાને પહોંચે છે ત્યારે શ્રમિકોનું વાસ્તવિક વેતન, દ્રષ્ટિકોણ, સંરચના અને કુશળતામાં પરિવર્તન સર્જાય છે. એટલે મોટે ભાગે એવું જોવા મળે છે કે ઉડ્ડયનના તબક્કા પહેલા શ્રમ શક્તિનો લગભગ 75% ભાગ ખેતીમાં રોકાયેલો હોય છે, જ્યારે ઉડ્ડયનના તબક્કામાં તે ટકાવારી ઘટીને 40% જેટલું થઈ જાય છે. અને સ્વયંગામી વિકાસની અવસ્થામાં આ ટકાવારી 20% જેટલી નીચી આવી જાય છે. એટલે કે આ અવસ્થામાં શહેરીજનોની સંખ્યામાં વધારો થવાની સાથે કાર્યાલયો, તાલીમી શ્રમિકો, શિક્ષિત વ્યક્તિઓની સંખ્યામાં પણ વધારો થાય છે અને શ્રમિકોમાં જાગૃતિ આવે છે અને પોતાના અધિકારો, સુવિધાઓ, સુરક્ષાની બાબતમાં જાગૃત થાય છે. બીજું છે સાહસિકોની પ્રકૃતિમાં પરિવર્તન. ટેકનોલોજીની પરિપક્વતા સાથે સાહસિકોની નેતૃત્વ લેવાની વૃત્તિમાં વધારો થાય છે. પડકારોને આપત્તિ ગણવાને બદલે વિકાસની તક તરીકે તેને વધાવી
લે છે. એટલે આ તબક્કામાં કુશળ અને કાબેલ વ્યવસાયિક પ્રબંધકોની સંખ્યામાં વધારો થશે. ત્રીજું છે નવીન જરૂરિયાતોમાં પરિવર્તન. આ તબક્કામાં લોકોની જીવન પ્રણાલી તરફનો સમગ્ર અભિગમ શું છે બદલાઈ જશે. લોકોનું જીવન ધોરણમાં સુધારો આવી જશે, લોલુપતા વધી જશે, પ્રણાલીગત જરૂરિયાતોનું સ્થાન નવી જરૂરિયાતો લેશે. અદ્યતન ટેકનોલોજી આ બધી નવીન જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે સતત તત્પર રહે છે. પછી પાંચમું છે ઉચ્ચ વપરાશ ધોરણનો તબક્કો. આ તબક્કામાં સમાજનું ધ્યાન પુરવઠાની અપેક્ષાએ માંગ પર, વપરાશ પર, કલ્યાણની સમસ્યાઓ તરફ વિશેષ વધી જાય છે. અગણ્ય ક્ષેત્રો સમાજની માંગને દ્રષ્ટિ સમક્ષ રાખી ટકાઉ વપરાશી વસ્તુઓ સેવાઓનું ઉત્પાદન તરફ વળે છે. તેથી વપરાશના ધોરણમાં બહુ મોટું પરિવર્તન આવે છે. મોટર કાર, ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન, સ્કૂટરો જેવી ઘર વપરાશની વસ્તુઓની વપરાશમાં ખૂબ જ વધારો થઈ જાય છે. અને આ અવસ્થાને પહોંચતા પહેલા ટેકનોલોજીનો પૂર્ણ વિકાસ થઈ ગયો હોય છે. તેથી હવે આ અવસ્થામાં આર્થિક વિકાસનું લક્ષ્ય બદલી જાય છે. તેથી આ અવસ્થામાં ઉત્પાદન શક્તિઓ નીચેના નવા લક્ષ્યો તરફ પ્રણય કરે છે. એટલે પાંચમા તબક્કામાં પણ એના 3 પેટા પ્રકાર છે. પહેલું છે સામાજિક કલ્યાણ. આ તબક્કામાં રાજ્ય અને સામાજિક સંસ્થાઓ તેમજ સાંસ્કૃતિક સંસ્થાઓ સામાજિક કલ્યાણમાં વૃદ્ધિ કરવા માટે સામાજિક સલામતી, આવકની સમાન વહેંચણી, નીચલા સ્તરના લોકોના જીવન ધોરણને સુધારવાની પ્રવૃત્તિઓ હાથ ધરે છે. એટલે કે સમાજ કલ્યાણનું કામ કરે છે. જ્યારે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પ્રભુત્વ સ્થાપિત કરવું. આ અવસ્થામાં રાષ્ટ્રએ બૌદ્ધિક, ટેકનોલોજીકલ અને અદ્યતન ઉત્પાદન પદ્ધતિ અંગેની જે શક્તિઓનું નિર્માણ કર્યું હોય છે તેના દ્વારા તૈયાર વસ્તુઓની નિકાસમાં વૃદ્ધિ કરીને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પોતાનું પ્રભુત્વ સ્થાપિત કરેલ હોય છે. પછી ત્રીજું છે વપરાશના ધોરણમાં પરિવર્તન. આ અવસ્થામાં લોકોની ઉપભોગ અંગેની અભિરુચિ સ્વરૂપ ધોરણમાં બહુ મોટું પરિવર્તન આવે છે. અને તે માટે સારું ખાવું અને સારા કપડાં પૂરતું મર્યાદિત રહેતું નથી, પરંતુ વિશાળ પ્રમાણમાં ટકાઉ વસ્તુઓ અને સેવાઓનો ઉપયોગ થવા લાગે છે. એટલે કે આ જ રીતે પ્રોફેસર રોસ્ટેવે આર્થિક વિકાસની પ્રક્રિયાને સમજાવવા માટે ઉપર પ્રમાણે તેને ક્રમિક રીતે 5 તબક્કાઓની રજૂ કરી આર્થિક વિકાસ કઈ રીતે આગળ ચાલે છે તે સમજાવેલ છે. હવે આગળનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશી. થેન્ક યુ.